नमस्कार, दिलोक सत्ता शो मां आपनो स्वागत छे। शु दिल्लीना सीएम अरविंद केजरीवाल ने ईडी नी धरपकड़नो सतावी रह्यो छे डर। सीएम केजरीवाले खेल्यो मोटो दाव। जी हा दर्शक मित्रों, तमने जणावी दईए के दिल्लीना मुख्यमंत्री अरविंद केजरीवाले दिल्ली हाईकोर्ट में अरजी दाखल करी छे। तेमनी अरजी में अरविंद केजरीवाले मांगणी करी छे के कोर्ट एन्फोर्समेंट डायरेक्टोरेट एटले के ईडी ने कोई शिक्षात्मक पगला न लेवानो निर्देश आपे। अरविंद केजरीवाल अने तेमनी पार्टी सतत दावो करी रही छे के दिल्लीना सीएम नी धरपकड़ थई शके छे। आ दरमियान दर्शक मित्रों, दिल्लीना सीएमए हाईकोर्ट में अरजी दाखल करी छे। 21 માર્ચે આપને જણાવી દઈએ કે ઈડીએ કેજરીવાલને પૂછપરછ માટે બોલાવ્યા હતા, ત્યારે તેઓની આ પૂછપરછ પહેલા જ અરવિંદ કેજરીવાલે દિલ્હી હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો। તેઓએ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી અને પોતાની ધરપકડથી સંરક્ષણની માંગ કોર્ટ પાસે કરી છે। ઈડી તેમને 9 સમન્સ મોકલી ચૂકી છે। આ પહેલા બુધવારે પણ દિલ્હી હાઈકોર્ટમાં કેજરીવાલની તે અરજી પર સુનાવણી થઈ હતી, જેમાં તેમણે કેન્દ્રીય તપાસ એજન્સીની તરફથી જાહેર બધા સમનને પડકાર આપવામાં આવ્યા હતા। જો કે સુનાવણી બાદ કોર્ટે ઈડી પાસે જવાબ માંગ્યો। રિપોર્ટ મુજબ કેજરીવાલ તરફથી રજૂ કરવામાં આવેલ વકીલ અભિષેક મનુ સિંધવીએ એમ કહ્યું હતું કે તે ઈડીના સામે રજૂ થવા માટે તૈયાર છે, શરત એટલી છે કે તેમની ધરપકડ સામે તેમને સંરક્ષણ આપવામાં આવે। ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દર્શક મિત્રો એક વખત ફરી દિલ્હી હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો છે। આપણે જણાવી દઈએ કે કથિત દારૂ ગોટાળા સાથે જોડાયેલ મની લોન્ડરિંગ કેસમાં ધરપકડની આશંકા વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રમુખે કોર્ટ પાસે સંરક્ષણની માંગ કરી છે। કેજરીવાલે અરજી દાખલ કરી પોતાના વિરુદ્ધ કોઈ દંડાત્મક કાર્યવાહી ન કરવામાં આવે તેવી માંગ કરી છે। જસ્ટિસ સુરેશકુમાર કેતની આગેવાનીવાળી બેન્ચ આજે આ મામલામાં સુનાવણી કરશે। દર્શક મિત્રો, એક તરફ લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ અગાઉ અરવિંદ કેજરીવાલે પોતાની ધરપકડથી સુરક્ષિત થવા માટે તેની આશંકા જે છે ધરપકડની તેની વચ્ચે હાઈકોર્ટને અરજી કરી છે। તમને જણાવી દઈએ કે અહેવાલો મુજબ આ મામલે ભાજપના નેતા હરીશ ખુરાનાનું એમ કહેવું છે કે દિલ્હીના સીએમ ફરીથી ઈડી સમન્સથી બચી રહ્યા છે। અરવિંદ કેજરીવાલ, તમે સરકારથી કેમ ભાગી રહ્યા છો એ તો તમે જ જાણો છો। તમે કાયદાનું અપમાન કરી રહ્યા છો, તમે કાયદાથી ઉપર નથી। મહેરબાની કરીને કાયદા અને વ્યવસ્થાનું સન્માન કરો। તમે જે રીતે ભાગી રહ્યા છો તે સ્પષ્ટપણે દર્શાવે છે કે તમે કંઈક છુપાવી રહ્યા છો, તેમ આ મામલે ભાજપના નેતા હરીશ ખુરાનાએ જણાવ્યું હોવાના રિપોર્ટ સામે આવ્યા છે। દર્શક મિત્રો, આપ શું કહેશો આ મામલે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। બીજી અને ખબરો સાથે ફરી મળીશું। ધન્યવાદ।